શ્રીજી ફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ખૂબ જ ઓછા તેલ મસાલાથી બની જાય એવો સરસ મજાનો ટેસ્ટી પૌવાનો ચેવડો બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. ચેવડો બનાવવા માટે આપણે એક જાડા તળિયાવાળી કડાઈમાં લગભગ 3 થી 4 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આમાં 4 થી 5 ચમચી જેટલા સિંગદાણા ઉમેરવાના. સિંગદાણાને મીડિયમ ફ્લેમ ઉપર એકદમ સરસ ક્રિસ્પી તળી લેવાના. સિંગદાણા જેમ જેમ તળાતા જશે એમ એનો કલર પણ બદલાવા લાગશે અને એની સ્કિન પણ અલગ થવા લાગશે. હવે આ સિંગદાણા સરસ રીતે શેકાઈ ગયા છે. આને એક વાટકામાં લઈ લેવાના. હવે આ જ ગરમ તેલમાં થોડા મીઠા લીમડાના પાનને તળી લેવાના. લીમડાના પાનને ક્રિસ્પી થતા વધારે સમય નહીં લાગે. તો હવે આ પાન સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. આને પણ આપણે જેમાં સિંગદાણા કાઢ્યા છે એમાં જ કાઢી લઈશું. હવે આમાં 2 સૂકા લાલ મરચાં ઉમેરીએ અને આમાં એક મોટો વાટકો જાડા પૌવા ઉમેરી દેવાના. પૌવાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે મિક્સ કરી દેવાના. અત્યારે આપણે સફેદ ચેવડો બનાવીએ છીએ. તમારે જો પીળો ચેવડો બનાવવો હોય તો વઘારમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની. હવે પૌવાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકતા રહેવાનું છે. ફ્રેન્ડ્સ, જાડા પૌવાને તળીને જે શેર બજારનો ચેવડો મળે છે એ કેવી રીતે બનાવવો એની રેસીપી મેં પહેલાં જ તમારી સાથે શેર કરેલી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટન ઉપર એની લિંક પણ આપી છે. પૌવા થોડા ક્રિસ્પી થઈ જાય એટલે આમાં મીઠું ઉમેરી દેવાનું. હવે મીઠાને પણ આની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હજુ આ પૌવાને થોડા વધારે ક્રિસ્પી કરવાના છે. તમે આ ચેવડાને જેટલો ક્રિસ્પી શીખશો એટલો જ આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને આ ચેવડો ખૂબ જ ઓછા મસાલાથી અને ઓછા તેલમાં બની જાય છે, તો હેલ્ધી પણ છે. સાથે જ તમે આને બનાવીને મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. હવે આ ચેવડો ક્રિસ્પી થઈ જવા આવ્યો છે. આ સમયે આપણે જે સિંગદાણાને લીમડો તળીને રાખ્યું હતું એ આમાં ઉમેરી દઈશું અને એને પણ આની સાથે સરસ રીતે મિક્સ કરી દઈએ. ચેવડો ક્રિસ્પી થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે. તો આમાં ખટાશ, ગળપણ કશાનો ઉપયોગ નથી થતો. ફક્ત એક મસાલામાં આપણે મીઠું જ ઉપયોગમાં લીધું છે. છતાં પણ એકદમ ટેસ્ટી આ ચેવડો બનીને તૈયાર થયો છે. બનાવેલા ચેવડાને આપણે એક સર્વિંગ બોલમાં કે પ્લેટમાં લઈ લઈશું. તો જોયું ને ફ્રેન્ડ્સ, ફક્ત 4 ચમચી તેલમાં 500 થી 600 ગ્રામ જેટલો આ ચેવડો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આ રીતે આ ચેવડો બનાવીને જરૂર ટ્રાય કરજો. આઈ હોપ તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે. આવી જ બીજી રેસીપી શીખવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.